છો મારા વાલા દર્શક મિત્રો? ફિટ લાઈફ ગુજરાતી ચેનલ આપનું હૃદયપૂર્વક સ્વાગત કરે છે। મિત્રો, આજે હું તમારા માટે એક એવો જોરદાર અને પાવરફુલ કારગર નુસ્ખો લઈને આવી છું ને કે તમે તેનો ઉપયોગ કરશો ને તો તમે 100% 100% તમારું વજન ઉતારી શકશો। તમારા પેટ આગળ, તમારા થાઈસ પર, તમારી પીઠ પર ક્યાંય પણ જો ચરબીના થડ જમા થયા હશે અને જો તમે આ નુસ્ખાનો પ્રયોગ કરશો તો 100% તમારું વજન ઉતરી જ જશે। વિડીયો બહુ જ નોલેજવાળો છે, એને અંત સુધી જરૂર જુઓ। અને જો તમે મારી આ ચેનલ ફિટ લાઈફ ગુજરાતી પર નવા છો તો એને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરો, કારણ કે તમે સૌ જાણો છો કે હું રોજ આવા અવનવા વિડીયોમાં અવનવી માહિતી તમને આપતી જ રહું છું, જે આપણને સારું જીવન જીવવા માટે ખૂબ જ મદદરૂપ છે। મિત્રો, મારો પાવરફુલ નુસ્ખો છે એ કહેતા પહેલાં હું તમને કેટલાક વજન વધવાના કારણો સમજાવીશ। વજન વધવાના કારણો પૈકી સૌથી પહેલું કારણ એ છે કે આપણું બેઠાડું જીવન। અત્યારે સૌ કોઈ નોકરી કરે છે અથવા સૌ કોઈ પોતાના ધંધામાં બેસે છે અને અત્યારના જમાનામાં પહેલાં જેવી હાડમારી તો રહી જ નથી, એટલે આપણું જીવન બેઠાડું થઈ ગયું છે। અને આ બેઠાડું જીવન હોવાના કારણે આપણા શરીરમાં ચરબીના થર ધીરે ધીરે જમા થતા ગયા છે। મિત્રો, ચરબીના થર એવું ના હોય કે તમે રાત્રે સૂઈ ગયા અને સવારે ઉઠ્યા ત્યારે ખૂબ જાડા થઈ ગયા। મિત્રો, આપણા શરીરમાં ફેટનું જમા થવું એ બહુ ધીમી પ્રોસેસ છે અને એ ગ્રેજ્યુઅલી ધીમે ધીમે થોડા કરી અને આપણા શરીરમાં ચરબીના કોષો વધતા જાય છે અને આ વધવાના પરિણામ સ્વરૂપે તમે જાડા લાગો છો। એટલે મિત્રો, સૌથી પહેલું કારણ છે તમારું બેઠાડું જીવન। બીજું કારણ છે જંક ફૂડ। જો મારું માનો ને તો હું લગભગ દરેક રોગમાં 90% જંક ફૂડને જવાબદાર માનું છું, કારણ કે બહારનું ફૂડ કેવું છે, ક્યારે બનાવેલું છે, એમાં કયા કયા તત્વોનો ઉપયોગ થયો છે, એ તત્વો કેવા છે, ક્યાંથી આવ્યા છે, એના વિશે આપણને કોઈને કશી જ ખબર હોતી નથી। છતાં પણ આપણે ધરાઈને એ જંક ફૂડનું પેટ ફાટી ના જાય ત્યાં સુધી ઉપયોગ કરીએ છીએ, એટલે કે ત્યાં સુધી ખાઈએ છીએ। આ હતું મિત્રો બીજું કારણ। હવે ત્રીજું કારણ છે એક્સરસાઇઝ ના કરવી અને યોગા ના કરવા। કેટલાક લોકો એટલા બધા આળસુ હોય છે ને કે દિવસમાં લગભગ અડધો કિલોમીટર જેટલું ચાલતા નથી। મિત્રો, જો તમારે વજન ઘટાડવું હોય ને તો એનો સૌથી કારગર નુસ્ખો એ છે કે તમારે ખૂબ ઝડપથી ઓછામાં ઓછું 20 મિનિટ ચાલવું જોઈએ। જો તમે દિવસમાં ઝડપથી 20 મિનિટ ચાલશો ને તો તમારે બીજા આવા કોઈ નુસ્ખાની જરૂરત જ નહીં પડે, કારણ કે તમારું શરીર જ વધશે નહીં અને તમે ખૂબ સ્વસ્થ અને સારું જીવન જીવી શકશો। તો આ હતા 3 મુખ્ય વજન વધવાના કારણો। મિત્રો, ચોથું કારણ એવું છે કે જો તમને કોઈ ગંભીર રોગ હોય તો પણ ક્યારેક દવાઓના વધારે પડતા સેવનના કારણે તમારું શરીર ફૂલી શકે છે અથવા તમારું શરીર જાડું થઈ શકે છે। આ કારણ માટે મૂળભૂત રીતે કોઈ જવાબદાર નથી, પરંતુ અલ્ટિમેટલી આપણી લાઈફસ્ટાઈલ, આપણી ભૂતકાળમાં કરેલી ભૂલો અને આપણી ખોરાકી જ જવાબદાર છે। માટે હું તો તમને સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે તમારો ખોરાક જેટલો સિમ્પલ હશે ને એટલું જ તમારું જીવન ચડિયાતું હશે, એટલું તમારું જીવન સ્વસ્થ હશે। મિત્રો, આ તો બધી હતી બેઝિક વાત। હવે હું તમને જે નુસ્ખા વિશે કહેવાની છું ને એ નુસ્ખો ખરેખર ખૂબ જ પાવરફુલ છે। એના માટે તમારે 2 વસ્તુનો ઉપયોગ કરવાનો છે। સૌથી પહેલી વસ્તુ છે જીરું અને બીજી વસ્તુ છે લીંબુ। તમને આ બંને વસ્તુઓ વિશે ખૂબ સારી રીતે ખબર હશે। તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવી દઉં। આપણા રસોડામાં જીરું તો હોય જ છે। તમારે રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ ને એ પહેલાં 1 ગ્લાસ જેટલા પાણીમાં જીરાને પલાળી દેવાનું। જીરું લગભગ તમારે 1 થી 1.5 ચમચી જેટલું લેવાનું, એનાથી વધારે નહીં લેવાનું। એક તો જો મિત્રો, જીરું છે એ આપણા પાચન તંત્રને સારું રાખે છે, આપણા પાચન તંત્રમાં ઠંડક અપાવે છે। જીરાના બીજાય ઘણા ફાયદા છે, એટલે જીરાનો ઉપયોગ કરવાથી આપણે તો ફાયદામાં જ રહેવાના છીએ, જીરાથી નુકસાન નથી। અને જો તમે આટલી માત્રામાં લેશો તો તમને કોઈ જાતની તકલીફ નહીં થાય। એટલે મિત્રો, તમારે શું કરવાનું છે, રાત્રે ગ્લાસ ભરીને પાણીમાં 1 થી 1.5 ચમચી જેટલું જીરું પલાળી દેવાનું છે અને એ ગ્લાસને ઢાંકી દેવાનું છે ને આખી રાત એમને એમ પલાળવા દેવાનું છે। હવે બીજા દિવસે સવારે જ્યારે પણ તમે ઉઠો ને ત્યારે સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે કે જે ગ્લાસ ભરીને આપણે પાણીમાં જીરું પલાળેલું હતું એ પાણીને એક તપેલીમાં ગરમ કરવા મૂકી દેવાનું છે અને એ પાણી અડધું થાય ને ત્યાં સુધી એને ગરમ કરવાનું છે અથવા ઉકાળવાનું છે। જ્યારે એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ને પછી એને ગાળી અને ઠરવા મૂકવાનું છે। એ ઠરી જાય પછી એમાં અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખી દેવાનો છે અને પછી એ પાણીનું નયણા કોઠે સેવન કરવાનું છે। મિત્રો, ખાસ યાદ રાખજો, નયણા કોઠે। આ પાણી લેતા પહેલાં તમારે કશું ખાવાનું નથી। આ પાણી લેશો ને એટલે તમારા શરીરનું જે મેટાબોલિઝમ છે એ બહુ સારી રીતે કામ કરવા લાગશે।
તમારા શરીરની વધારાની ચરબી ઓગળશે અને તમે પહેલા જ દિવસથી અનુભવ કરી શકશો કે તમારું શરીર હલકું હલકું લાગશે, પેટમાં જાણે ભાર ઓછો થઈ ગયો હોય એવું લાગશે અને તમે વધારે સારી સ્ફૂર્તિથી કામ કરી શકશો. મિત્રો, મારો વિશ્વાસ માનજો, આ પ્રયોગ ખરેખર ખૂબ જ ફાયદામંદ છે. જો તમને શરીરમાં આળસ રહેતી હોય ને, એના માટે પણ આ પ્રયોગ બહુ જ સારો છે. હું રોજ સવારે નયણા કોઠે આ જ વસ્તુ પહેલી કરું છું અને ખરેખર હું મારા શરીરમાં એટલી બધી સ્ફૂર્તિનો અનુભવ કરું છું કે એની ના કરો વાત મિત્રો. એટલે જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો. અને જો શેરને લાઈક ના કરવું હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ આ જે નુસ્ખો છે એને ઘરે ટ્રાય તો કરજો જ.